કેમ છો બધાય મજામાં? શિલ્પા की गुजराती रसोई में स्वागत करूँ છું। આજે હું નવી રેસીપી સાથે આવી ગઈ છું। આજની જે રેસીપી છે તે છે બાળકોનો સ્પેશિયલ પૌવા બટેટા। તો ચાલો તેની આપણે શરૂઆત કરી દઈએ। આપણા પૌવા બટેકા માટે મેં એક બાઉલ પૌવા લીધા છે, ખાંડ છે, હળદર, ધાણા જીરું, ચટણી, નિમક, પછી આ ડુંગળી એક નાની સુધારી લીધી છે, બે બટેટા બાફીને મેં સુધારી લીધા છે, ધાણા ભાજી, દાડમના બી છે, ટમેટા, વઘાર માટે તેલ અને ગરમ મસાલો। પહેલા આપણે ગેસ ચાલુ કરી દઈએ અને આપણે તેલ મૂકી દઈએ ગરમ થવા। તો હું અત્યારે આઈએ એક પ્લેટ જેટલા પૌવા બટેટા કરું છું એટલે મેં આટલું પ્રમાણ લીધું છે। તો આપણે વધારે વ્યક્તિ સાટું કરતા હોય તો આપણે વધારે પ્રમાણ લેવાનું। હવે આપણું તેલ થઈ જાય તો આપણે પૌવા છે તે પલાળી દઈએ। તો આપણે પૌવામાં પલળતા કે વાર નથી લાગતી એટલે આપણે તેલ મૂકીને બીજો વઘાર કરી લેશું તો પૌવા પલળી જશે, કારણ કે આને આપણે બહુ પલળવા દઈએ તો પૌવા ભૂકો થઈ જાય એટલા માટે। હવે આપણે આને પાણીથી પહેલા ધોઈ લઈએ। તો આપણે પહેલા પાણીથી ધોઈ લઈએ, થોડું પાણી પણ એડ કરી દઈશું। હવે આને 2 થી 3 મિનિટ સુધી રહેવા દે એટલે પાણી બધું નીતરી જાય। હવે આપણું તેલ આવી ગયું છે, તે ગરમ થઈ ગયું છે। એમાં આપણે પહેલા જીરું ઉમેરીશું, અડધી ચમચી જેટલી આપણે એમાં હિંગ ઉમેરીશું, 3 ચમચી જેટલા આપણે આ માંડવીના બી છે તે પહેલા તરી લઈએ। આમાં 4 થી 5 નંગ લીમડાના પાન એડ કરી દઈશું। હવે આપણે આ ડુંગળી છે તે આપણે આમાં એડ કરી દઈશું અને આપણે સાંતળી લઈએ। ડુંગળી લાઈટ બ્રાઉન કલરની થઈ ગઈ છે। હવે આપણા બટેટા છે તે આમાં ઉમેરી દઈશું અને આપણે આ ટમેટા છે તે પણ ઉમેરી દઈશું। હવે આપણે બધાય મસાલા એડ કરી દઈએ। આપણે નિમક એડ કરીશું, અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું અને અડધી ચમચી જેટલી આપણે હળદર અને આપણે 1 ચમચી જેટલી આમાં ખાંડ ઉમેરીશું। હવે આપણે બધું મિક્સ કરી લઈએ। હવે આપણે આમાં પૌવા છે તે ઉમેરી દઈએ। અમુક પૌવા બટેટામાં ચટણી એડ નથી કરતા, તો ચટણીવાળા સરસ લાગે છે એટલે મેં ચટણી એડ કરી છે। હવે આપણે જે પૌવા છે તે ઉમેરી દઈશું। હવે આને આપણે સાવ હળવે હાથેથી હલાવશું, નહીતર પૌવા છે તે ભાંગી જશે। માંડવીના બી તૈયાર હતા તે ઉપરથી એડ કરી દઈશું। આપણે ઉપરથી એટલે એડ કરીએ કે તેનો ટેસ્ટ એકદમ સરસ લાગે, નહીતર પોચા પડી જાય। અને આપણે થોડી ધાણા ભાજી પણ એડ કરી દઈશું। હવે આપણે આને પ્લેટમાં લઈ લઈએ। ઉપરથી આપણે થોડો ગરમ મસાલો એડ કરી દઈશું અને આપણે થોડી સેવ એડ કરી દઈશું। તો આપણા પૌવા બટેકા રેડી થઈ ગયા છે। જે લોકોને રેસીપી પસંદ આવે તે ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારી નવી રેસીપી જોવા મળે। એક બીજી રેસીપી સાથે મળશું, ત્યાં સુધી બધા